અહીંયા A, આ વખતે અહીંયા B અને અહીંયા C. ક્લિયર? ચલો તો ABC આપી છે તો આપણે હવે પક્ષ સાધ્ય અને સાબિતી લખીએ. તો અહીંયાથી આપણે પક્ષ લઈએ છીએ. જો કોઈ ત્રિકોણમાં એટલે કે ત્રિકોણ ABC એક બાજુનો વર્ગ એટલે એક બાજુ કઈ બાકીની બે બાજુ એક બાજુ આ બાકીની બે બાજુ તો આપણે એવું જ લખવાનું છે જો કોઈ ત્રિકોણ એટલે કયો ત્રિકોણ ત્રિકોણ ABC માં એક બાજુ એટલે કઈ એક બાજુ હા એક બાજુ BC નો વર્ગ બાકીની બે બાજુ કઈ બાકીની એક આ અને એક આ બાકીની બે બાજુ એટલે કે AB નો વર્ગ વત્તા AC નો વર્ગ બાકીની બે બાજુનો વર્ગ એનો સરવાળો જેટલો થાય તો સાબિત કરો કે એ શેમાં આવવાનું સાધ્ય. સાધ્યમાં શું લખવાનું તો સાબિત કરો કે પહેલી બાજુની સામેનો ખૂણો તો પહેલી જે લીધી એનો સામેનો ખૂણો એટલે કે રિવર્સ એ કાટખૂણો હોય એટલે તો સાધ્યમાં શું તો ખૂણો એ કાટકોણ હોય છે. ક્લિયર? ચલો આના માટે આપણે સાબિતી થી લેવાનું સાબિતીની અંદર લઈએ તો પહેલું એક અહીંયાથી પહેલું ત્રિકોણ આ રેખા લેવાની કઈ રેખા લેવાની તો રેખા OX રેખા OX લેવાનું. ધારો કે OX કોઈ એક કિરણ છે પછી બીજું શું લીધું કોઈ એક કિરણ છે બીજું શું લીધું O થી Y. ચલો હવે OY એવું કિરણ દોરીએ કે જેથી કિરણ કેવું OX લંબ થાય OY કિરણ OX લંબ થાય કિરણ OY. આ થઈ ગયું. ચલો હવે વચ્ચે લેવાનું M એટલે M મૂકવાનું. તો હવે M ની વાત કરવાની એટલે M belongs to કોના ઉપર કિરણ OY M belongs to OY એટલે M મૂકી દો કે જેથી શું બને OM બરાબર AC બરાબર OM બરાબર AC અને નીચે અને N belongs to OX લઈ કિરણ ઉપર લઈએ N કે જેથી ON બરાબર દેખાય. ક્લિયર થઈ ગયું? 1 2 ફરીથી અહીંયા 3 અને અહીંયા 3 અને અહીંયા 4 1 2 3 4 ક્લિયર. ચલો હવે આપણે શું આપેલું છે તે જોઈ લઈએ. તો હવે આનાથી એક ત્રિકોણ બન્યું. હવે શું બનાવી દીધું આ બંને મળ્યું એટલે આ દોરી દેવાનું. તો શું કીધું તો કે હવે રેખાખંડ MN દોરતા દોરી દીધો. દોરીએ ત્યારે શું દેખાયું આપણને કાટખૂણ. કયો કાટખૂણ ત્રિકોણ બન્યું ત્રિકોણ MON એ કાટકોણ ત્રિકોણ છે. ક્લિયર? સિમ્પલ દેખાય છે. આમ ત્રિકોણ MON એ કાટકોણ ત્રિકોણ છે. કેમ? કારણ કે M અને O લંબ છે O અને M. MO લંબ છે O અને લંબ બતાવી દેવા ના. ચલો ક્લિયર છે. હવે અહીંયાથી હવે ત્રિકોણ કાટકોણ હોય તો સીધું આપણને શું આવે
શું આવે? શું યાદ આવે? કોઈ ત્રિકોણ કાટકોણ પાયથાગોરસ. લઈ દઈશું તો પાયથાગોરસ લેવાનું છે. તો અહીં ખૂણો O કાટકોણ છે. અહીં ખૂણો O કાટકોણ છે. તેથી ત્રિકોણ MON કેવું ત્રિકોણ હશે? કાટકોણ ત્રિકોણ થશે. માટે પાયથાગોરસ પ્રમેય મુજબ પાયથાગોરસ પ્રમેય મુજબ પાયથાગોરસનો પ્રમેય શું કહે છે? કર્ણનો વર્ગ બરાબર એક બાજુ એનો વર્ગ વત્તા ઓકે. આની અંદર આપણને કઈ કઈ બાજુ આપી દીધી એ જોઈએ. કર્ણ કોણ અને કર્ણ કર્ણ mn ઓકે. mn નો વર્ગ બરાબર એક બાજુ એટલે o m નો વર્ગ વત્તા બીજી બાજુ એટલે on નો વર્ગ. ચલો આટલે સુધી કમ્પ્લીટ. હવે om એટલે આપણે શું લીધા હતા? AC અને ON એટલે શું લીધા હતા? તો આપણે OM ની જગ્યાએ AC મૂકી શકીએ. AC નો OM ની જગ્યાએ AC અને ON ની જગ્યાએ AB નો કૌંસમાં લખવાનું OM બરાબર AC અને ON બરાબર AB. ક્લિયર થાય છે? ખબર પડે છે કે ઉપરથી જાય છે? શું ક્યાં? હા, સુઈ ના જતા ભાઈ. ચાલો ઓકે. હવે લઈએ. પરંતુ આ થોડું ઓકવર્ડ છે, વાર્તા જોઈએ. પરંતુ AB નો વર્ગ વત્તા AC નો વર્ગ બરાબર શું આવે છે? AB નો વર્ગ વત્તા AC અથવા AC નો વર્ગ વત્તા AB નો વર્ગ બંને એક જ. બરાબર બરાબર શું મળ્યું આપણને સાધ્યમાં? AB નો વર્ગ વત્તા AC નો વર્ગ બરાબર AC નો વર્ગ. તો આપણે લઈએ AC નો થઈ શકે. આવું એ લોકો અંદર બતાવ્યું છે. ચલો આના બરાબર આ થયું, આના બરાબર આ થયું, તો આના બરાબર શું થાય? તેથી mn નો વર્ગ બરાબર bc નો વર્ગ. mn બરાબર bc થાય. વર્ગ વર્ગ કાઢી. ચલો એના મતલબ બે ત્રિકોણ આપણને સામસામે મળે. કયા કયા ત્રિકોણો મળે? આ અને આ. આ બંને ત્રિકોણોમાં જે mn બરાબર bc થાય છે એટલે આપણો સીધો જ નિયમ સંગતતા સમરૂપતા વાળો પાછો અહીંયા સંગતતા સમરૂપતા નાખી દીધી. તો કયું કયું ત્રિકોણ થયું? ત્રિકોણ ABC. આમ ત્રિકોણ ABC, ત્રિકોણ A પછી B પછી C આમ ગયા. તો ત્રિકોણ O પછી N પછી M. ખબર પડી? અને ત્રિકોણ ON M ABCON M માં સંગતતા સમરૂપતા છે. માં કઈ સંગતતા સમરૂપતા છે? એની એક વ્યક્તિ જ આપી દીધી છે. ઓકે, એની એક વ્યક્તિ છે તો બહુ ચિંતા કરવાની નથી. માં ઓકે ABC ને સંગત ON M સમરૂપતા છે. સમરૂપતા હોય તો સમરૂપતાની શરતો કઈ કઈ? સમરૂપતાની શરતો ત્રણ ખૂણા અને ત્રણ બાજુ. ક્લિયર? ત્રણ ખૂણા અને ત્રણ બાજુ. પહેલા કયા કયા ખૂણા લેવાના? ખૂણા. પહેલા આપણે બાજુઓ લીધી છે. ઓકે, તો આપણે બાજુ લઈએ. એટલે આપણે ખૂણા કાયમ લીધા છે, આપણે ખૂણા લઈએ. એકચ્યુઅલી અહીંયા બાજુ લેવી પડશે કારણ કે આપણે શોધવાનું શું છે? ખૂણા. એટલે ખૂણો છેલ્લે રાખશું. એટલે આપણે પહેલા શેના ઉપર જઈશું? બાજુ. તો અહીંયા આપણે પહેલા બાજુ લખી દેવાનું. એની ઉપર બે જ બાજુ આપણે બધી બાજુ લેવાની. ક્લિયર? ચલો
કઈ લેશું AB પેલા AB છે AB આમાં જે લીધો હોય AB એકરૂપ AB એકરૂપ AB છે એની સામે O પછી બીજી BC સમરૂપ એકરૂપ M અને પછી AC EB BC હવે AC એકરૂપ O M ક્લિયર થઈ ગયું ચલો ક્લિયર થઈ ગયું ઓકે હવે આના બરાબર એ બાજુમાં લખેલું છે આમ તો કાઈ જરૂર છે નહીં અને આ કૌંસમાં લખેલું છે કે આ એને બરાબર આ AB બરાબર OM થાય પછી BC બરાબર MN થાય અને AC બરાબર OM થાય તો ક્લિયર આ તે ખૂણા હવે અરે બાજુ હવે ખૂણા હા ચલો હવે સમરૂપ કરે ચલો સંગતતા ફરીથી એની જ વાત કરી પણ હવે કોના માટે લીધી ખૂણાઓ માટે હવે ફરીથી સંગતતા ABC ને સંગત ONM સમરૂપતા છે તેથી ખૂણા માટે શું લેવાનું ખૂણો A તો ખૂણો O પાંચ પડી ખૂણો B તો ખૂણો M અને ખૂણો C તો ખૂણો M હા એકરૂપતા લખી એકરૂપતા છે કયા ખૂણા એકરૂપ થાય છે એ જોઈએ તો આપણે એક જ આવે તો આપણે તો ત્રણ લઈ લેવા ના ઓકે ખૂણો A એકરૂપ ખૂણો O ખૂણો B ખૂણો N ખૂણો C એકરૂપ ખૂણો M પણ આપણે તો ખાસ એ O ની સામે એ આપણો પેલા પરંતુ રચના પ્રમાણે આપણો ખૂણો O કાટખૂણો અથવા કાટકોણ છે કાટકોણ છે માટે ખૂણો A કાટકોણ ઓકે તેથી સાધ્યમાં શું સાધ્ય કોણ એ કાટકોણ છે બસ થઈ ગયું એક વાર થોડું જણાવી લો બોક્સ કવર પડી ગઈ તો એક બાજુનો વર્ગ બરાબર બીજી બે બાજુનો વર્ગ તો સાધ્યમાં શું કોણ એ કાટકોણ છે ધારો કે OX ધારો એ લેવાની એક નંબર OX એક કિરણ છે અને બીજું OY એવું કિરણ લેવાનું કે જેથી બંને લંબ થાય એ પત્યા પછી તરત જ 2 3 નંબર આને 4 નંબર આને M એવું લો કે જ્યારે n belongs to OY લો કે જેથી અહીંયાથી આમ થાય આગળ એટલે જેથી OM બરાબર છે અને n belongs to OX ઉપર એવું લો કે જેથી ON બરાબર AB થાય આ થઈ ગયું જેવું થઈ ગયું એટલે OM અને OM નું લંબ લઈ લેવાનું અને પછી કાટકોણ ત્રિકોણ પાયથાગોરસનું શ્રી સરસ્વતી ઇન્સ્ટિટ્યૂટ आओ અને અમારી સફળતાના સહભાગી બનો. Our website is www.johukummereaaka.com. Our Facebook is Success of SSI. YouTube link Sri Saraswati Institute. We have digital classroom and learning mobile app. Sri Saraswati Institute, inspired by God. 1 to 10 and 11, 12, Science, Commerce, Arts, English and Gujarati medium, CBSE, NCERT, ESEB, personal and group tuition, spoken English, mobile 990402011, mobile 9687069222. Thank you.